હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું સફેદ તલનું કચરિયું। તલનું કચરિયું બનાવવું ખૂબ જ સરળ છે, તો ચાલો તલના કચરિયાની રેસીપી જોઈ લઈએ। ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। તલનું કચરિયું બનાવવા માટે મેં અહીં 1 વાડકી જેટલા સફેદ તલ લીધા છે। તલને આપણે શેકવાના નથી। સાથે અડધી વાડકી ગોળ અને અડધી વાડકી પોચું ખજૂર લીધું છે। કચરિયું બનાવવા માટે મીડિયમ સાઇઝનું મિક્સર જાર લઈ તેમાં જે તલ લીધા છે તે ઉમેરીશું અને મિક્સરને ચાલુ બંધ કરી તલને અધકચરા પીસી લઈશું। આ રીતે તલને અધકચરા પીસવાના, વધારે પીસાઈ ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું। હવે તેમાં અડધી વાડકી ઝીણો સમારેલો ગોળ, મેં અહીં દેશી ગોળ લીધો છે, સાથે જ તેમાં અડધી વાડકી પોચું ખજૂર અને 2 મોટી ચમચી મગજતરીના બી, 1 ચમચી જેટલો સૂંઠ પાવડર, 1 ચમચી જેટલો ગંઠોડા પાવડર, 2 ચમચી જેટલી ખસખસ, 2 થી 3 ચમચી જેટલું સૂકા કોપરાનો છીણ ઉમેરીશું અને મિક્સરને ચાલુ બંધ કરી બધું સારી રીતે પીસી લઈશું। આ રીતે બધું સારી રીતે મિક્સ થઈ જાય પછી તેમાં આપણે 3 થી 4 ચમચી જેટલું તલનું તેલ ઉમેરીશું। તલનું તેલ તમને કોઈ પણ કરિયાણાની દુકાને સરળતાથી મળી જશે। ઘરે આપણે મિક્સરમાં કચરિયું બનાવીએ એટલે ઉપરથી આ રીતે તેલ ઉમેરવું પડે અને ફરીથી મિક્સરમાં એક વખત પીસી લઈશું। તો અહીં તમે જોઈ શકો છો બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે અને આ રીતનું કચરિયાનું ટેક્સચર હોવું જોઈએ। હવે આપણે તેને એક મોટા વાસણમાં કાઢી લઈશું। પછી તેમાં થોડુંક કોપરાનું છીણ ઉમેરીશું અને તેને એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું। આ ટાઈમે આમાં તમે થોડાક મગજતરીના બી અને થોડી ખસખસ પણ ઉમેરી શકો છો। હવે આ રીતે એક બાઉલ લઈ તેમાં થોડું કોપરાનું છીણ, થોડીક મગજતરીના બી અને થોડી ખસખસ નાખીશું। હવે ઉપર આ રીતે કાજુ અને બદામ મૂકીશું। હવે જે કચરિયું બનાવ્યું છે તેને બાઉલમાં આ રીતે દબાવીને ભરી લઈશું। આ રીતે કચરિયું ભરાઈ જાય પછી આપણે તેની ઉપર ઊંધી પ્લેટ મૂકી કચરિયાને અનમોલ કરી લઈશું। તો આપણું બહાર જેવું જ સફેદ તલનું કચરિયું બનીને બિલકુલ તૈયાર છે। આ કચરિયાને તમે 10 થી 15 દિવસ સુધી બહાર સારું રાખી શકો છો। આ તલનું કચરિયું ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તો તમે એક વખત આ રીતે જરૂરથી બનાવજો। ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક્સ ફોર વોચિંગ।